સફેદ કોડ નીકળે, કુષ્ઠ રોગ, અકસ્માતો, આપત્તિઓ, આવું બધું લોકોના જીવનમાં ન ધારેલું અણધાર્યું આવે. ઘણી નાની મૂર્તિઓ ખંડિત હોય છે, જર્જરિત થયેલા હોય છે. એના ફોટા પણ હવે બિલકુલ પીળા પડી ગયા, ઘણા દેખાય ના દેખાય એવા હોય. તો આપણે એવું ઘણીવાર એવું માનતા હોય કે આ તો બાપ દાદા થી અમારા ઘરમાં છે, આને કઈ કરાય નહીં, આને શું કરાય રાખી, એવો કોઈ નિયમ નથી. ફરી એ દેવી દેવતાની સરસ મૂર્તિ લાવો, સરસ ફોટો લાવો, બ્રાહ્મણ દેવતાને બોલાવી અને તેની ફરી પૂજન કરાવી, ફરી તેનું સ્થાપન કરાવો. પણ આ બધું કરી શકાય છે. એવી જર્જરિત રાખી અને તેનું પૂજન અર્ચન કરી પણ આપણે અનાદર કરીએ. હું એક ચોક્કસ આપના માધ્યમથી એક બીજી વાત કહી દઉં. મહારોગો ઉત્પન્ન થયા હોય, મહા આપત્તિઓ આવી હોય, એવા અનેક લોકોના જીવનના દાખલા છે. એવા પણ લોકો છે કે અમુક વસ્તુ બની હોય એના ઘરમાં અને કદાચ મને ફોન કર્યો કે આયા હોય 5-15 વર્ષમાં, તો મેં ખાલી એટલું જ પૂછ્યું કે તમારા ઘરમાં આવું કઈક છે? તો કે ના. તો જોઈને જઈને કહો. તો લોકોએ જઈ અને જોઈ અને કહ્યું છે કે આ મૂર્તિ આવી ખંડિત હતી, આ વસ્તુ આવી હતી. તેના હિસાબે આપણે કદાચ નાનપણમાં વાંચ્યું હોય કે સાંભળ્યું હોય કે કુષ્ઠ રોગ થાય છે, સફેદ કોડ નીકળે, બીજું થાય, આવા અનેક દાખલા હોય છે. અકસ્માતો, આપત્તિઓ, આવું બધું લોકોના જીવનમાં ન ધારેલું અણધાર્યું આવે. એની પાછળ પણ આવા કારણો હોય છે. અને આપણે એમને માર્ગદર્શન આપ્યું, કઈ ના કરો, ખાલી આ સરસ કરી દો, આ ખંડિત ચીજો આવી રીતે રખાય નહીં. એવા પણ સમાજમાં દાખલા છે. અને તેમને આ બધી વસ્તુ નિરંતર સારી થઈ ગઈ હોય, જીવનમાં જોરદાર બદલાવ આવે, તો આ માધ્યમથી આપણે ખાસ જણાવીએ. પૂજામાં શાંતિથી બેસી અને ઘરના વડીલ પોતે તમામ લોકો જોઈ શકે છે. કઈ પણ અસ્વચ્છ કે ખંડિત ફોટો, મૂર્તિ કઈ પણ ના હોવું જોઈએ. તેને સરસ તેમને પણ પ્રાર્થના કરી આદર સહિત પવિત્ર નદીઓમાં બહાવી દેવાય. બરાબર છે. અને નવા તેના એ જ દેવી દેવતામાં આપણી આસ્થા હોય તો ફરી બિરાજિત લાવી શકાય અને બ્રાહ્મણ દ્વારા એક વખત બોલાવીને એમનું ફરી પુનઃ સ્થાપન કરી. બરાબર છે.